ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે પેજ નંબર 21 એક્ટિવિટી 4 જોઈએ. આપણે લાસ્ટ વિડીયોની અંદર આપણે એક્ટિવિટી 1, 2 અને 3 જોઈ હતી કે જે આપણે કાઉન્સમાં આપેલો હોય ને તેના ઉપયોગ કરીને ક્રિયાપદનો ઉપયોગ કરીને આપણે ફિલિંગ ધ બ્લેન્ક્સ કરવાની હતી. હવે આ બી એવું જ છે. એક્ટિવિટી 4ની અંદર શું છે તો કે નીચે કાઉન્સમાં ક્રિયાપદો આપેલા છે. આ બધા શું છે તો કે ક્રિયાપદ છે, બરાબર ને. વર્બ્સ છે ને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે? વર્બ્સ કહેવામાં આવે. તેમાં યોગ્ય ક્રિયાપદ પસંદ કરીને ફકરામાં ખાલી જગ્યા, આ જે પેરેગ્રાફ છે ને પેરેગ્રાફમાં ખાલી જગ્યા આપણે પૂરવાની છે અને ત્યાર પછી વાર્તા પૂરી કરવાની છે. વાર્તા એટલે સ્ટોરી. આ શેની સ્ટોરી છે તો કે ક્રો છે અને ફોક્સ એની સ્ટોરી છે, એટલે કાગરો અને શિયાળ, જે તમને ખબર જ છે, બરાબર ને. તે વાર્તા તમે ગુજરાતીમાં સાંભળી હતી. હવે આજે આપણે ઇંગ્લિશમાં એ ક્રિયાપદ મૂકીને ફિલિંગ ધ બ્લેન્ક્સની અંદર ક્રિયાપદ મૂકીને આપણે આખી એક વાર્તા સમજીએ. વન્સ ધેર ખાલી જગ્યા અ ક્રો. બરાબર. ચાલ બાળકો, તે પહેલાં આપણે આ ક્રિયાપદ છે ને તેનું ગુજરાતી શું થાય તે આપણે જોઈએ. સિંગ. સિંગ એટલે ગાવું, બરાબર ને. સિંગ ક્રિયાપદનું મૂળ રૂપ છે. સિંગ એટલે ગાવું. સેડ એટલે કહ્યું હતું. સે એસેવાય સેનું ભૂતકાળનું રૂપ સેડ, બરાબર. રેન એટલે દોડ્યો હતો. આરયુએન રનનું ભૂતકાળનું રૂપ રેન. વોઝ તમને ખબર જ છે કે ટુ બીનું રૂપ છે, પણ કયા ટેન્સનું? પાસ્ટ ટેન્સનું. વોઝ અને વર. વોઝ એક વચનમાં તે વપરાય અને વર બહુવચનમાં તે વપરાય. હવે બીજું આવે છે સેંગ. સિંગનું ભૂતકાળનું રૂપ સેંગ, બરાબર ને. સેંગ એટલે શું તો કે ગાયું હતું. કમનું ભૂતકાળનું રૂપ કેમ, બરાબર, આવ્યો હતો. ફોલનું ભૂતકાળનું રૂપ ફેલ એટલે કે પડ્યો હતો. પાછું આવ્યું વોઝ, બરાબર ને. પાસ્ટ ટેન્સનું ટુ બીનું રૂપ આર. પ્રેઝન્ટ ટેન્સનું ટુ બીનું રૂપ એમ ઇઝ આર. આર એટલે બહુવચનમાં તે વપરાય અને ઇઝ એક વચનમાં તે વપરાય. હેડ, હેવ અને હેઝનું ભૂતકાળનું રૂપ હેડ થાય છે, માલિકીનો ભાવ દર્શાવે છે. ટેકનું ભૂતકાળનું રૂપ ટૂંક થાય છે, બરાબર ને. અને ટૂંક એટલે લઈ લીધું હતું. અને સેટ એટલે કે બેઠો હતો. એસઆઈટી સીટનું શું થાય? એસએટી સેટ, બેઠો હતો. હવે આપણે જોઈએ વન્સ ધેર ખાલી જગ્યા અક્રો. કોણ હતું? એક વખત વન્સ આવ્યું એટલે સમજી લેવાનું કે આખી સ્ટોરી શેમાં જાય છે? પાસ્ટ ટેન્સમાં જાય છે, બરાબર ને. વન્સ ધેર વોઝ એટલે અહીંયા આપણે શું લખવાનું? ધેર વોઝ. વન્સ ધેર વોઝ અ ક્રો એટલે અહીંયા આપણે અંડરલાઇન બી કરી રાઈટ પાડી દેવાનું એટલે સમજી લેવાનું કે આ આપણું પતી ગયું છે. એટલે વન્સ ધેર વોઝ અ ક્રો. હી ખાલી જગ્યા ઓન ધ બ્રાન્ચ ઓફ અ ટ્રી. એ ઝાડ પર બેઠો હતો. તો શું આવશે? સિંગ એટલે તો ગાવું થાય. સેડ એટલે કહેવું થાય. રેન એટલે દોડવું થાય. સેંગ એટલે ગાયું હતું, બરાબર ને. આ બધા ક્રિયાપદની અંદર આપણે જોઈએ તો કે એસએટી સેટ. સીટ એટલે બરાબર ને, બેસેલો હતો એટલે કે હી સેટ. એટલે અહીંયા શું આવશે? એસએટી સેટ. હી સેટ ઓન ધ બ્રાન્ચ ઓફ અ ટ્રી એટલે કે એ બ્રાન્ચ એટલે શું? શાખાઓ, ઝાડની શાખા ઉપર બેઠો હતો. હી ખાલી જગ્યાઓ પૂરી ઇન હિઝ બીક. બીક એટલે ચાંચ. એની પાસે શું હતું તો કે પૂરી હતી. એટલે અહીંયા આપણે શું લખ્યું? અહીંયા શું છે? માલિકનો ભાવ દર્શાવે એટલે હેડનો ઉપયોગ કરવાનો. મેં તમને કીધું જ છે, બરાબર. તેની એ પૂરી એની માલિકીની છે એટલે અહીંયા શું મૂકવાનું? હેડ, બરાબર ને. હી હેડ અ પૂરી ઇન હિઝ બીક. અ ફોક્સ ખાલી જગ્યા ધેર. તો આ ફોક્સ આવ્યો. આવ્યો એટલે શું તો કે કમ, બરાબર ને. અને કમનું ભૂતકાળનું રૂપ શું થાય? કેમ. એટલે અહીંયા આપણે શું લખવાનું? અ ફોક્સ કેમ ધેર, બરાબર ને બાળકો. ધ ફોક્સ ખાલી જગ્યા ને ફોક્સ કહે છે, આવે છે અને કહે છે એટલે આપણે શું લખ્યું અહીંયા? સેડ, બરાબર ને. ભૂતકાળનું જ આપણે વાપરવાનું. હવે આપણે બાળકો એટલું ધ્યાન રાખવાનું કે જો છે ને ઇન્વર્ટેડ કોમાની અંદર કોઈ બી વસ્તુ હોય ને એ પ્રેઝન્ટ ટેન્સમાં જ બોલાય, બરાબર ને. પ્રેઝન્ટ ટેન્સ વપરાય એટલે કે ફોક્સ સેડ. ફોક્સે કહ્યું હતું. શું કહ્યું હતું ને એ બેઠું આપણું ઇન્વર્ટેડ કોમાની અંદર છે ને. ઇન્વર્ટેડ કોમાની અંદર હોય ને તો તે પ્રેઝન્ટ ટેન્સમાં આવે. ધ ફોક્સ સેડ ઓ ક્રો યુ ખાલી જગ્યા અ ગ્રેટ સિંગર. તો યુ સાથે શું આવશે? આર, બરાબર ને. એટલે અહીંયા આપણે શું લખવાનું? આર. યુ આર અ ગ્રેટ સિંગર, બરાબર. પ્લીઝ ખાલી જગ્યા અ સોંગ, બરાબર. સિંગ અ સોંગ. મેં તમને શું કીધું? ઇન્વર્ટેડ કોમામાં આવે એટલે ત્યારે હંમેશા પ્રેઝન્ટ ટેન્સ જ વાપરવાનું. એટલે પ્લીઝ સિંગ અ સોંગ. તું મારા માટે ગીત ગાય, બરાબર ને. ધ ક્રો ખાલી જગ્યા હેપી. પાછું આ ઇન્વર્ટેડ કોમા પતી ગયું એટલે આપણે શેમાં જતું રહેવાનું? પાછું પાસ્ટ ટેન્સમાં જતું રહેવાનું. ધ ક્રો વોઝ હેપી અને તે ઘણો ખુશ થયો હતો એટલે ધ ક્રો વોઝ હેપી. હી ખાલી જગ્યા કાવ કાવ કાવ, બરાબર ને. હી ખાલી જગ્યા કાવ કાવ કાવ. એ ગીત ગાવા લાગ્યો, બરાબર. એટલે હી સેંગ, બરાબર. હી સેંગ કાવ કાવ. અહીંયા આપણે સિંગ મૂક્યું, બરાબર. કેમ? કારણ કે ઇન્વર્ટેડ કોમામાં આખું વાક્ય છે એટલે આપણે અહીંયા સિંગ મૂક્યું. હવે ઇન્વર્ટેડ કોમા ઓવર એટલે ત્યાર પછીના સેન્ટેન્સ આપણે પાસ્ટ ટેન્સમાં જોવાના. તો પાસ્ટ ટેન્સની અંદર હી સેંગ કાવ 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 ધ પૂરી ખાલી જગ્યા ડાઉન, બરાબર. એ જેવું કાવ કાવ બોલવા લાગ્યો ત્યારે પૂરી શું થઈ ગઈ તો કે ફેલ, બરાબર ને. ફોલનું ભૂતકાળનું રૂપ એટલે અહીંયા આપણે ફેલ લખ્યું એટલે કે હી ધ પૂરી ફેલ ડાઉન. ધ ફોક્સ ખાલી જગ્યા ઈટ, બરાબર ને. ફોક્સે શું કરી લીધી તો કે લઈ લીધી, બરાબર ને. એટલે અહીંયા ટૂંક. ધ ફોક્સ ટૂક ઈટ
એને લઈ લીધી એટલે ટુક ઇટ, ટેકનું ભૂતકાળનું રૂપ ટુક ઇટ, બરાબર. તો ફોક્સ ટુક ઇટ એન્ડ ખાલી જગ્યા અવે, અને ભાગી ગયો હતો એટલે કે દોડી ગયો હતો, રેન એટલે કે રેન અવે, બરાબર, જતો રહ્યો. આવી ગયા ને બધા, બરાબર. ચાલો હવે આપણે સ્ટોરી એક વાંચી જઈએ. વન્સ ધેર વોઝ અ ક્રો, બરાબર. એક વખત એક કાગરો હતો. હી સેટ ઓન ધ બ્રાન્ચ ઓફ અ ટ્રી, એ ઝાડની શાખા ઉપર બેઠો હતો. હી ખાલી જગ્યા પૂરી ઇન હિઝ બેગ, એની ચાંચમાં એક પૂરી હતી. અ ફોક્સ કેમ ધેર, ત્યાં એક શિયાળ આવ્યો હતો. તો ફોક્સ સેડ, અને શિયાળે કહ્યું, ઓ ક્રો યુ આર અ ગ્રેટ સિંગર, અરે કાગરો તું ખરેખર ગ્રેટ સિંગર છે. સિંગર એટલે ગાયક છે. પ્લીઝ સિંગ અ સોંગ, પ્લીઝ મારા માટે મહેરબાની કરીને એક સોંગ ગાય. ધ ક્રો વોઝ હેપી, એટલે ક્રો એકદમ ફૂલાઈ ગયો કે કોઈ મારા વખાણ કર્યા, બરાબર ને. તો ક્રો વોઝ હેપી એટલે ધ ક્રો વોઝ હેપી, ખુશ થઈ જાય. એ ખાલી જગ્યા અને પછી ગાવા માંડ્યો હતો. હી સેંગ ક્રો કાવ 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 એન્ડ ધ પૂરી ખાલી જગ્યા ડાઉન, તો પૂરી ફેલ ડાઉન, પૂરી નીચે પડી ગઈ. ચાંચમાં પકડેલી પૂરી એ નીચે પડી જાય. તો ફોક્સ શું કરે છે? તો ફોક્સ ટુક ઇટ, બરાબર, એને લઈ લે છે એટલે ફોક્સ ટુક ઇટ એન્ડ રેન અવે, ને પછી જતો રહે છે, બરાબર ને બાળકો. તો એક્ટિવિટી 4 તમારે આ ટેક્સ્ટબુકની અંદર જ લખવાના છે એના આન્સર. હવે આપણે જોઈએ એક્ટિવિટી 4નો બીજો ભાગ. નીચેના કોઠામાં એ અને બી વિભાગમાં આપેલા વાક્યોને કાળજીપૂર્વક અભ્યાસ કરવાનો. તો બાળકો શું છે? તો કે ધ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ અને પાસ્ટ ટેન્સ, બરાબર ને, એવું છે. તો પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ આપણે એટલે એને શું કહેવાય ગુજરાતીમાં? ચાલુ વર્તમાનકાળ. તો તેને આપણે એક ઝલક જોઈ લઈએ, બરાબર. એક માહિતી તમારા વિશે મેં લાવેલી છું, તે આપણે જોઈ લઈએ. પાસ્ટ ટેન્સ તમને ખબર છે, આ આખો ચેપ્ટર આપણું પાસ્ટ ટેન્સનું જ છે, કે ઈડી હોય કે અથવા તો ક્રિયાપદ, અનિયમિત ક્રિયાપદ હોય તો આપણને ખ્યાલ આવી જાય છે કે પાસ્ટ ટેન્સ છે. તો પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સનો થોડોક ખ્યાલ આપણે મેળવીએ. તો બાળકો આ બાજુ ધ્યાન આપજો. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ કોને કહેવાય? તો કે ચાલુ વર્તમાનકાળ. હમણાં જે ક્રિયા ચાલુ છે ને તે દર્શાવવા માટે ચાલુ વર્તમાનકાળનો ઉપયોગ થાય છે, બરાબર. હમણાં, બરાબર, અથવા તો એમ કહી શકાય કે હું અત્યારે શું બોલું છું? તો કે હું હમણાં ભણાવું છું એટલે આઈ એમ લર્નિંગ, આઈ એમ ટીચિંગ થઈ જાય, એમ ટીચિંગ ઇંગ્લિશ થઈ જાય, બરાબર ને બાળકો. તો હમણાં જે ક્રિયા ચાલુ છે ને તમે ભણી રહ્યા છો એટલે કે છે ને યુ આર લર્નિંગ ઇંગ્લિશ નાવ, બરાબર. એટલે અથવા તો નાવ શબ્દ જ્યાં વપરાય ને એ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં જ આવે, નાવ શબ્દ. અને પાસ્ટ ટેન્સની અંદર શું આવે? તો કે યસ્ટરડે, લાસ્ટ નાઇટ, પછી લાસ્ટ મંથ, એવા બધા શબ્દોનો ઉપયોગ થાય ત્યારે આપણને ખબર પડી જાય કે આ છે ને પાસ્ટ ટેન્સ છે. અને પ્રેઝન્ટ ટેન્સ એટલે હમણાં જે ક્રિયા ચાલુ છે ને તે દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. અને અંગ્રેજીમાં તેને પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ કહે છે. બોલતી વખતે, અને બીજી ડેફિનેશન શું છે? તો કે બોલતી વખતે જે ક્રિયા ચાલુ હોય ને ત્યારે આપણે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય. હમણાં હું બોલી રહી છું એટલે આઈ એમ સ્પીકિંગ, બરાબર ને. હું હમણાં બોલી રહ્યું છું એટલે કે આઈ એમ સ્પીકિંગ, બરાબર. તમે સાંભળી રહ્યા છો એટલે યુ આર લિસનિંગ. તો એ જે વસ્તુ છે ને તેને શું કહેવાય છે? તો કે ચાલુ વર્તમાન કાળ, કે જેને અંગ્રેજીમાં પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ કહેવામાં આવે છે. ફરીથી બાળકો, કે બોલતી વખતે જે ક્રિયા ચાલુ હોય ને ત્યારે આપણે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ કરવાનો છે. બાળકો હવે હું તમને છે ને સેન્ટન્સ પેટર્ન બતાવું. શેની? તો કે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સની. પહેલાં ઓબ્વિયસલી સબ્જેક્ટ આવે, બરાબર. સબ્જેક્ટ એટલે કરતા પ્લસ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં એટલું યાદ રાખવાનું, બરાબર. એમ, ઇઝ અને આર પ્લસ ક્રિયાપદને આઈએનજી. ક્રિયાપદને આઈએનજી હોવું જરૂરી છે. ને એની સાથે આઈએનજી ફક્ત નહીં, પણ એની સાથે કાં તો એમ હોય, કાં તો ઇઝ હોય, કાં તો આર હોય. અને એટલે આ જે કરતા પ્લસ એમ, ઇઝ, આર પ્લસ ક્રિયાપદને આઈએનજી, તો જ આપણું પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ કમ્પ્લીટ થાય, બરાબર. અને તેને પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ કહેવાય. હવે દાખલા તરીકે મેં તમને થોડાક ઉદાહરણ આપેલા છે. આઈ એમ વોચિંગ ટીવી નાવ, હું હમણાં ટીવી જોઈ રહી છું. આ હી ઇઝ પ્લેઇંગ નાવ, તે રમી રહ્યો છે. ધે આર ટ્રાવેલિંગ નાવ, તે લોકો મુસાફરી કરી રહ્યા છે, બરાબર ને બાળકો. તો આ શું થયું? તો કે કરતા કયો થયો? તો કે આઈ, હી, ધે, એ બધા કરતા થયા, બરાબર ને, સબ્જેક્ટ થયા, બરાબર. અને ત્યાર પછી શું મૂકવાનું? એમ, કાં તો કરતા સાથે એમ હોય તો એમ લાગુ પડે તો એમ મૂકવાનું, કરતા સાથે ઇઝ લાગુ પડે તો ઇઝ મૂકવાનું, અને કરતા સાથે આર લાગુ પડે તો આર મૂકવાનું. તો આઈ સાથે શું આવશે? પ્રેઝન્ટ ટેન્સની અંદર બાળકો સાંભળજો, પ્રેઝન્ટ ટેન્સ. તો આઈ સાથે શું આવશે? એમ, એટલે આઈ એમ. અને પછી શું કીધું? કે ક્રિયાપદને આઈએનજી. સાંભળજો બાળકો, ક્રિયાપદને આઈએનજી એટલે એમ, ઇઝ, આર પ્લસ ક્રિયાપદને આઈએનજી. તો આઈ સાથે એમ લાગશે તો વોચનું શું થઈ જશે? વોચિંગ, એટલે આઈ એમ વોચિંગ ટીવી નાવ, બરાબર. બાળકો તમે જો આ નાવનો ઉપયોગ નહીં કરો ને છતાં પણ આપણને ખ્યાલ આવી જાય કે આઈ એમ વોચિંગ ટીવી, બરાબર. નાવ આપણે યુઝ નહીં કરીએ તો પણ તમને ખ્યાલ આવી જવો જોઈએ કે જે આ સેન્ટન્સ છે એ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સનું સેન્ટન્સ છે. કેમ? કારણ કે એમ, ઇઝ, આર પ્લસ ક્રિયાપદને આઈએનજી એ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સની અંદર જ વપરાય. હી ઇઝ પ્લેઇંગ નાવ, તે રમી રહ્યો છે. તો હી સાથે શું લાગુ પડશે? તો કે ઇઝ,
સબ્જેક્ટ કયો છે તો કે હી, બરાબર. ઇઝ આપણે મૂક્યું અને ક્રિયાપદને આઈએનજી. અહીંયા ક્રિયાપદ કયું છે પ્લે અને તેને આઈએનજી મૂકવાનું એટલે કે હી ઇઝ પ્લેઇંગ નાવ. ત્યાર પછી આપણે જોઈએ તો કે ધે, સબ્જેક્ટ કયો છે ધે, બરાબર. એની સાથે શું લાગુ પડશે તો કે આર, એટલે ધે આર. ટ્રાવેલ એ ક્રિયાપદ છે ને તેની સાથે આઈએનજી ફોર્મ લગાવવાનું એટલે કે ટ્રાવેલિંગ નાવ, બરાબર. આ રીતે સેન્ટન્સ પેટર્ન ફરીથી જોઈએ બાળકો. કર્તા પ્લસ એમ ઇઝ આર પ્લસ ક્રિયાપદને આઈએનજી. આઈ એમ વોચિંગ ટીવી નાવ, હી ઇઝ પ્લેઇંગ નાવ, ધે આર ટ્રાવેલિંગ નાવ, બરાબર ને બાળકો. તો આ શું છે આપણે આ મેં તમને શેની માહિતી આપી? પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સની માહિતી આપી, બરાબર. હવે એ જ વસ્તુ આપણે અહીંયા ઉદાહરણમાં જોઈએ. આઈ એમ પ્લેઇંગ ક્રિકેટ નાવ, બરાબર. એટલે કે હું હમણાં ક્રિકેટ રમી રહ્યો છું અથવા તો હું હમણાં ક્રિકેટ રમું છું. આઈ એમ પ્લેઇંગ ક્રિકેટ નાવ. એ શું છે બતાવે તો કે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ બતાવે છે. કેવી રીતે તમને ખબર પડે છે તો કે એમ ઇઝ આર પ્લસ ક્રિયાપદને આઈએનજી, બરાબર. અને ત્યાર પછી બીજું જે બતાવે છે તે નાવ છે એટલે આપણને ખ્યાલ આવી જાય કે આ શું બતાવે છે તો કે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. એનું ભૂતકાળ સેમ આ સેન્ટન્સનો આપણે ભૂતકાળ બનાવવું હોય તો ભૂતકાળની અંદર તમને ખબર જ છે કાં તો ક્રિયાપદને ડી કે ઈડી અથવા તો અનિયમિત ક્રિયાપદ આવે, બરાબર ને. તો આમાં શું છે તો કે પ્લેનું શું થઈ જાય તો પ્લેડ થઈ જાય. એટલે આઈ પહેલાં આપણે સબ્જેક્ટ તો મૂકવો જ પડે એટલે આપણે સબ્જેક્ટ મૂક્યો આઈ. હવે આઈ એમ પ્લેઇંગ એ તો પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ થાય ને આપણે તો પાસ્ટ ટેન્સ બનાવવાનું. આની અંદર ક્રિયાપદ કયું છે તો કે મેઇન ક્રિયાપદ પ્લે છે. તો પ્લે આપણે લઈ લીધું, બરાબર ને. પ્લે સાથે ભૂતકાળમાં શું લાગે તો ઈડી લાગે એટલે આઈ પ્લેડ બેઠું મૂકી દેવાનું ક્રિકેટ, બરાબર. હવે નાવ નહીં મૂકવાનું. નાવ એ શેનો શબ્દ છે તો કે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સનો શબ્દ છે ને આપણે બનાવતા છે પાસ્ટ ટેન્સ એટલે આપણે યસ્ટરડે મૂકી દઈએ. બની ગયું સેન્ટન્સ. હું આઈ પ્લેડ ક્રિકેટ યસ્ટરડે એટલે કે હું ગઈકાલે ક્રિકેટ રમ્યો હતો, બરાબર ને. હવે છે પાછું બીજું સેન્ટન્સ. રાગિની ઇઝ વોશિંગ ક્લોથ્સ. રાગિની કપડાં ધોઈ રહી છે, બરાબર. તો રાગિની કપડાં ધોએ છે તો ઇઝ આવ્યું, એમ ઇઝ આર પ્લસ ક્રિયાપદને આઈએનજી એટલે આ થયું પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. હવે આની અંદર રાગિની સબ્જેક્ટ આપણે મૂકવો જ પડે એટલે રાગિની આપણે મૂક્યું. ત્યાર પછી આવે વોશ. વોશ એટલે ક્રિયાપદ છે તો વોશનું શું થઈ જશે વોશ્ડ અને ક્લોઝનું ક્લોઝડ મૂકી દીધું, બરાબર. એટલે કે રાગિની વોશ ક્લોથ્સ, બરાબર. હવે આ જે છે હવે આની અંદર નાવ પણ નથી, આની અંદર આપણે નાવ નથી એટલે અહીંયા યસ્ટરડેની મૂક્યું, બરાબર ને. પણ અહીંયા તમે મૂકી શકો કે રાગિની વોશ ધ ક્લોથ્સ યસ્ટરડે તમે મૂકી શકો છો, બરાબર. હવે દેવાંગી ઇઝ પ્રેક્ટિસિંગ ગરબા નાવ. દેવાંગી શું કરી રહી છે અત્યારે ગરબાનો અભ્યાસ કરી રહી છે તો દેવાંગી લખ્યું, બરાબર. હવે આપણે મૂકવાનું શું છે તો કે આપણે ક્રિયાપદ કયું છે તો પ્રેક્ટિસ્ડ ગરબા નાવની જગ્યાએ આપણે અહીંયા યુઝ કર્યું લાસ્ટ વીક, બરાબર. લાસ્ટ વીક મૂકી શકો, લાસ્ટ મંથ મૂકી શકો, યસ્ટરડે મૂકી શકો, પણ એવું મૂકવાનું કે જે પાસ્ટ ટેન્સને રિલેટેડ શબ્દ હોય, બરાબર. એટલે નાવ નહીં મૂકવાનું. નાવ એ શું છે તો કે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સનો શબ્દ છે. આઈ એમ રાઇટિંગ અ લેટર ટુ માય ફ્રેન્ડ. હું મારા મિત્રને પત્ર લખી રહ્યો છું, બરાબર. તો આઈ મૂક્યું સબ્જેક્ટ, બરાબર. કોણ લખી રહ્યો છે આઈ એટલે આ આપણે સબ્જેક્ટ મૂક્યું, બરાબર. આઈ એમ રાઇટિંગ નહીં ચાલે. આઈ એમ રાઇટિંગ એ શું છે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ બતાવે છે પણ આપણે બનાવવાનું શું છે તો કે પાસ્ટ ટેન્સ એટલે રાઇટિંગ. રાઇટનું શું થઈ જશે રોટ, WROT રોટ અ લેટર ટુ માય ફ્રેન્ડ લાસ્ટ મંથ. ગયા મહિને લખ્યો હતો. હી ઇઝ ડુઈંગ હિઝ હોમવર્ક નાવ, બરાબર. એ હમણાં એનું હોમવર્ક કરી રહી છે તો હી મૂક્યું સબ્જેક્ટ. પછી ઇઝ ડુઈંગની ડુનું શું થઈ જશે ડીડ એટલે હી ડીડ હિઝ હોમવર્ક લાસ્ટ નાઇટ, બરાબર ને. એટલે ગઈ રાત્રે તેને ગૃહ કાર્ય કર્યું હતું. હવે આ બાજુ જોજો. ઇટ ઇઝ 8 o'clock. 8 વાગ્યા છે. સી ઇઝ ડુઈંગ હર હોમવર્ક. 8 વાગ્યા છે એનું ઘરકામ કરી રહી છે તો આપણે એનું ભૂતકાળ બનાવવું હોય તો સી ડીડ હર હોમવર્ક બિફોર 8 o'clock. 8 o'clock પહેલાં એટલે 8 વાગ્યા પહેલાં જ એને એનું ઘરકામ પૂરું કરી દીધું હતું. તો બાળકો હવે તમને ખ્યાલ આવી ગયો ને કે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ અને પાસ્ટ ટેન્સ. તો આ જ એક એક્સરસાઇઝ છે એક્ટિવિટી 5ની અંદર શું છે તો કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્યો ફરીથી લખવાના છે, બરાબર. એટલે કે શું છે એક્ટિવિટી 5ની અંદર કે ધે આર તે આપણે અહીંયા બુકમાં જોઈએ, બરાબર. કે ધે આર વોચિંગ અ ક્રિકેટ મેચ ઓન ટીવી નાવ, બરાબર. હવે આ સેન્ટન્સ શેનું છે બાળકો તો કે આ સેન્ટન્સ છે નાવ એટલે આપને ખ્યાલ આવી ગયો તમને કે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ છે. હવે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સનો બીજી રીતે આપણે ઓળખવું હોય તો આર વોચિંગ, એમ ઇઝ આર પ્લસ ક્રિયાપદને આઈએનજી એટલે આર વોચિંગ છે. આપણે બનાવવાનું શું છે લાસ્ટ નાઇટ આપે એટલે સમજી લેવાનું કે આ આપણે ભૂતકાળમાં બનાવવાનું છે. પહેલાં આપણે શું મૂકવાનું સબ્જેક્ટ, બરાબર. એટલે અહીંયા મૂક્યું આપણે સબ્જેક્ટ ધે, બરાબર. ત્યાર પછી આમાં ક્રિયાપદ શું છે તો કે વોચ, બરાબર. વોચ ક્રિયાપદ છે. લાસ્ટ નાઇટ બનાવો છે એટલે વોચનું શું થઈ જશે વોચ, WATCHED વોચ. ધે વોચ શું જોઈ છે અ ક્રિકેટ મેચ, બરાબર. એટલે અ ક્રિકેટ મેચ આપણે લખ્યું, બરાબર. અ ક્રિકેટ
મેચ. અને બાકીનું શું લખવાનું છે? ઓન ટીવી. શેના ઉપર જોઈએ છે? તો કે ટીવી પર. એટલે ટીવી લખ્યું અને નાવની જગ્યાએ આપણે સમય શું બતાવવાનો છે? લાસ્ટ નાઇટ. એટલે આપણે અહીંયા લખી દઈએ લાસ્ટ નાઇટ. જો બાળકો કેટલું ઇઝી છે, બરાબર ને? ઘણું ઇઝી છે. જો વી આર પ્લેઇંગ કબડ્ડી નાવ, બરાબર? એટલે વી આર પ્લેઇંગ આવ્યું. આર આઈએનજી એમ ઇઝ આર પ્લસ ક્રિયાપદની આઈએનજી એટલે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. એનું આપણે શું બતાવવાનું છે? લાસ્ટ ઇવનિંગ. લાસ્ટ ઇવનિંગ એટલે ભૂતકાળમાં બનાવવાનું છે. પહેલાં આપણે શું લખવાનું? સબ્જેક્ટ એટલે વી લખ્યું, બરાબર. હવે પ્લેઇંગનું શું થઈ જશે? લાસ્ટ ઇવનિંગ છે એટલે પ્લેઇંગનું શું થઈ જશે? પ્લેડ થઈ જશે. એટલે અહીંયા આપણે પ્લેડ લખ્યું, બરાબર. એટલે વી પ્લેડ શું રમી રહ્યા છે? તો કબડ્ડી. એટલે આપણે અહીંયા કબડ્ડી લખ્યું, બરાબર. નાવની જગ્યાએ આપણે શું લખી દેવાનું? તો કે લાસ્ટ ઇવનિંગ. એટલે આપણે અહીંયા લખ્યું લાસ્ટ ઇવનિંગ, બરાબર. નાવ નહીં લખવાનું. નાવ એ હંમેશા પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં વપરાય. એટલે નાવની જગ્યાએ અહીંયા નાવ એ કયો સમય દર્શાવે છે? પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સનો સમય દર્શાવે છે. એટલે આપણે અહીંયા નાવ લખ્યા. પણ આપણે અહીંયા ભૂતકાળ બતાવવાનું હોય તો નાવની જગ્યાએ આપણે લાસ્ટ ઇવનિંગ લખવાનું રહેશે. પલ્લવી ઇઝ સિંગિંગ અ સોંગ નાવ, બરાબર. એટલે પહેલાં આપણે સબ્જેક્ટ લખ્યું. આપણે શું લખવાનું છે? યસ્ટરડે. એટલે હવે અહીંયા લખ્યું પલ્લવી. પલ્લવી સિંગ ઇઝ સિંગિંગની જગ્યાએ શું થઈ જશે? સિંગ એ ક્રિયાપદ છે તો સિંગનું શું થઈ જશે? આપણે જોયું તે ઉપર સેંગ, બરાબર ને? પલ્લવી સેંગ શું ગાઈ રહી છે? તો કે સોંગ. પણ નાવની જગ્યાએ આપણે શું મૂકવાનું? યસ્ટરડે. એટલે આ આપણું થયું યસ્ટરડે, બરાબર. હવે બીજું, માય મધર ઇઝ બાઇંગ વેજીટેબલ્સ નાવ, બરાબર. સબ્જેક્ટ કયો થયો? અહીંયા આપણે નાવની જગ્યાએ શું મૂકવાનું? યસ્ટરડે. સબ્જેક્ટ કયો છે? તો કે માય મધર, બરાબર. સબ્જેક્ટ તમને ઓળખતા આવડે ને? તો સબ્જેક્ટ ઓળખતી હોય તો શું કરવાનું? તો કોણથી પ્રશ્ન પૂછવાનો છે. કોણ વેજીટેબલ્સ ખરીદે છે? તો માય મધર. સબ્જેક્ટ થઈ ગયો. એટલે માય મધર ઇઝ બાઇંગની જગ્યાએ આપણે યસ્ટરડે મૂકવાનું છે. એટલે બાયનું શું થઈ જશે? બોટ. એટલે BOUGHT બોટ, બરાબર. શું ખરીદે છે? તો કે વેજીટેબલ્સ. એટલે અહીંયા આપણે વેજીટેબલ્સ લખ્યું. ત્યાર પછી નાવની જગ્યાએ આપણે શું લખવાનું છે બાળકો? યસ્ટરડે. એટલે અહીંયા આપણે લખ્યું યસ્ટરડે, બરાબર ને? ફૂલ સ્ટોપ. માય મધર બોટ વેજીટેબલ્સ યસ્ટરડે. હવે વી આર ટ્રાવેલિંગ નાવ લાસ્ટ વીક. આ બાળકો તમારે જાતે કરવાના છે. 5, 6, પછી આ બાજુ 7, 8, 9 ને 10, 11. જો હું તમને એક 11 વાળું ને 12 વાળું વાક્ય તમારે જાતે બનાવવાનું. 11 વાળું વાક્ય હું તમને શીખી દઉં. ઇટ ઇઝ 7 o'clock. સી ઇઝ પ્રેઇંગ ટુ ગોડ, બરાબર. બિફોરનો યુઝ કરવાનો છે. આપણે આગળના ઉદાહરણમાં જોઈ જ લીધેલું છે, છતાં હું તમને બતાવું કે આ જે આવું વાક્ય હોય ત્યારે આપણે શું કરવાનું? તો કે આપણે ભૂતકાળ બનાવવાનું છે. બિફોર એટલે ભૂતકાળનું રૂપ આવ્યું, બરાબર. એટલે અહીંયા જે સી મૂકવાનું. સબ્જેક્ટ શું છે? તો કે સી છે. ઇઝ પ્રેઇંગ એ તો શેનું છે? તો કે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ છે, બરાબર. તો આપણે અહીંયા વર્બ શું છે? તો કે પ્રે. એટલે શી પ્રેડ. સી પ્રેડ, બરાબર. કોને? તો કે ગોડને, બરાબર. એટલે કે ટુ ગોડ. અહીંયા હવે આપણે લખવાનું બિફોર. અને બિફોર પછી કેટલા વાગ્યા પહેલાં તે લખવાનું? એટલે કે 7 o'clock, બરાબર બાળકો. એટલે કે સી પ્રેડ ટુ ગોડ બિફોર 7 o'clock. એટલે આપણું ભૂતકાળ બની ગયું કે 7 વાગ્યા પહેલાં તો એને પ્રાર્થના પણ કરી દીધી હતી, બરાબર. જો આનું ગુજરાતી શું થાય છે? કે ઇટ ઇઝ 7 o'clock. સી ઇઝ પ્રેઇંગ ટુ ગોડ, બરાબર. એટલે કે 7 વાગ્યા છે એટલે કે એ લોકોએ તેણી, સી એટલે તેણી છે ને ભગવાનને પ્રાર્થના કરી રહી છે. ને આપણે શું બનાવવાનું છે? ભૂતકાળ બનાવવાનું છે. એટલે કે સી પ્રેડ ટુ ગોડ બિફોર 7 o'clock. એટલે 7 વાગ્યા પહેલાં એને પ્રાર્થના પણ પતાવી દીધી હતી. એટલે સી પ્રેડ ટુ ગોડ. તેવી જ રીતે તમારે આ વાક્ય જાતે બનાવવાનું છે કે ઇટ ઇઝ 10 PM એન્ડ વી આર વોચિંગ ટીવી. તો શું આવશે? વી વોચ ટીવી બિફોર 10 PM, બરાબર. આ સેન્ટેન્સ તમે જાતે બનાવજો. હવે તમને ખ્યાલ આવી ગયો ને બાળકો? પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સની અંદર પાસ્ટ ટેન્સ કરવો હોય તો પહેલાં તો આપણે સબ્જેક્ટ મૂકવાનો, બરાબર. અને મેઇન વર્બ હોય તો મેઇન વર્બને ઈડી કે પછી કોઈ પણ અનિયમિત ક્રિયાપદ લાગુ પડતું હોય તે લખવાનું. ત્યાર પછી અ ક્રિકેટ મેચ ઓન ટીવી. અને પછી નાવની જગ્યાએ આપણે શું લખી દેવાનું? લાસ્ટ નાઇટ. ને આ જે બીજી તમને મેં એક્સરસાઇઝ હોમવર્કમાં કરવા આપી તે તમે પ્રયત્ન કરજો. થેન્ક યુ.